સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માનવ મૃત્યુ સહાય માત્ર 5 દિવસમાં ચૂકવાઈ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગાંભોયના રાજપુર ગામે તારીખ 24 જુલાઈ 2024 રાત્રિએ ભારે વરસાદના કારણે કાચા ઘરની દિવાલ ધરાશાયી થતા 2 લોકોના મૃત્યુ થયા હતા. જિલ્લા વહીવટી તંત્ર ત્વરિત પગલાં લઈ મૃતકના પરિવારજનોને ઘરે જઈ સાંત્વના આપી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી 4-4 લાખની સહાયના ચેક ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે જિલ્લા કલેક્ટર નૈમિષ દવે અને જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં અર્પણ કરાયા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં તારીખ 24 જુલાઈ 2024 રોજ ભારે વરસાદના કારણે ગાંભોઈ રાજપુર ગામમાં રાત્રિના 11 કલાકે કાચા ઘરની દિવાલ ધરાશાયી થતા મહેશકુમાર પરમારની પત્ની શિલ્પાબેન પરમાર ઉંમર વર્ષ 35 અને પુત્ર ક્રિશ પરમાર ઉંમર વર્ષ 9 અકસ્માતે મૃત્યુ થયું હતું, જેની વહીવટી તંત્ર દ્વારા તરત નોંધ લેવાઈ અને તેમના પરિવારને માત્ર 5 દિવસમાં માનવ મૃત્યુ સહાય યોજનાનો લાભ અપાયો હતો. શિલ્પાબેનના પતિ મહેશકુમાર પરમાર અને તેમના 2 સંતાન 1 દીકરો અને 1 દીકરી પરિવારમાં હયાત છે. આ પ્રસંગે સરપંચ એસોસિએશન દ્વારા આ પરિવારને ઘરનું ધાબું ભરવા માટે 1-1 લાખની સહાય, અગ્રણી ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા 1 લાખની સહાય જાહેર કરવામાં આવી હતી. આ અકસ્માતની જાણ થતાં જ ગામના તલાટી, કમમંત્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીએ ઘટના સ્થળે જઈને પંચનામા અને અન્ય વહીવટી કામગીરીમાં મદદ આપી હતી. પરિવારજનોની આર્થિક સ્થિતિને જોતા વહીવટી તંત્ર દ્વારા બને તેટલી ઝડપી સહાય પરિવારને પહોંચાડવા માટે ભારે જહેમત લીધી હતી. સરકાર દરેક મુશ્કેલીમાં નાગરિકો સાથે છે તેનો નક્કર પુરાવો આપતા માત્ર 5 દિવસમાં શિલ્પાબેનના પતિને સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડ દ્વારા રૂપિયા 4-4 લાખના સહાયની ચેક ધારાસભ્યના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે હિંમતનગર તાલુકા પંચાયત પ્રમુખ ભૂમિકાબેન પટેલ, અગ્રણી મહેન્દ્રસિંહ રાઠોડ, મહેન્દ્રસિંહ રહેવર, TDO સિસોદિયા, મામલતદાર ગામના સરપંચ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જીલરાવલ, ZSTV, સાબરકાંઠા.